Very good morning, students. We have completed looping statements in last lecture. While and for loop na programs apne joya che. Aaje hame be nava statement break and continue. These two statements are used with loop only. First of all, let us open Turbo C. यस गर्ल्स आज बने स्टेटमेंट छे ब्रेक एंड कंटीन्यू आम तो इंग्लिश में तमने लोगों ने मीनिंग खबर हे कि ब्रेक मतलब तोड़ी नाखव हाँ ऊबू राखी देव एंड कंटीन्यू मीन्स चलावो चालू राखव ओके आ बेनो सेम टू सेम मीनिंग थाय छे अहींया प्रोग्रामिंग में कि इफ यू वॉन्ट टू ब्रेक अ लूप अनकंडिशनली मतलब कि वच्चे थी क्या लूप ने ब्रेक करवू छे कोई जगह तो द स्टेटमेंट ब्रेक इज यूज वी हेव ऑलरेडी यूज ब्रेक स्टेटमेंट विथ स्विच केस स्विच नो प्रोग्राम जो करो तमने लोगों ने याद न हो तो जो लैजो तमे लोग जर्नल में लखेलो हो तो यहाँ नहींतर मारा जे आ वीडियो है यहाँ पाछळ स्विच नो जे लेक्चर हो ब्रेक तो ये ब्रेक शेना माटे छे कि वंस द केस इज ट्रू एक कंडीशन साची पड़ी गई एना पछीना स्टेटमेंट्स रन थई गया तो पछी आपणे शुं करवुं छे स्विच ने तोड़ी नाखवुं छे ब्रेक करवुं छे ब्रेक इन द सेंस वी वोंट टू गो आउट ऑफ स्विच स्टेटमेंट देट वॉज द यूज ऑफ ब्रेक हाँ एमां पण चाले छे अने इन एनी लूपिंग स्टेटमेंट वाइल डू वाइल फोर लूप गमे ते लूप तमे चलावो एनी अंदर तमे जे ब्रेक स्टेटमेंट छे यूज करी शको हाँ समटाइम्स इट इज रिक्वायर्ड क्यारेक तमने एवी जरूर पड़ती होय हाँ एवुं प्रोग्रामिंग होय थोड़ूक कॉम्प्लिकेटेड प्रोग्रामिंग होय तो तमारे जरूर पड़े कि वच्चे थी आपणे बहार निकली जाइए पण गर्ल्स आपणे एकदम सीम्पल प्रोग्राम्स करेला छे कोई ज जातना कॉम्प्लिकेशन वगरना प्रोग्राम करेला छे केम के ऑनलाइन टीचिंग छे एटले एमां क्यांय ब्रेकनो उपयोग आव्यो नथी तो आजे आपणे एवो प्रोग्राम जोईए कि जेमां आपणे स्पेशली ब्रेक यूज करिए शुं काम केवी रीते तो देर इज नो प्रॉपर डेफिनेशन ऑफ दिस प्रोग्राम बट वॉट डू आई वॉन्ट के आई वॉन्ट द यूजर टू एंटर अ वेल्यू अंटील ही ओर शी एंटर झीरो ज्यां सुधी झीरो एंटर न करो त्यां सुधी तमने वेल्यू नाखवा ज दे नाखवा ज दे नाखवा ज दे एवं करवू छे आपणे तो फॉर देट वी केन यूज ब्रेक स्टेटमेंट ओके फर्स्ट ऑफ ऑल आई एम राइटिंग डेफिनेशन बराबर अपने डेफिनेशन जो लियो राइट अ प्रोग्राम टू इनपुट अ नंबर अंटिल यूजर एंटर्स झीरो झीरो एंटर करे ने तो बाहर निकली जाऊँ जो ओके अने इनटू ब्रेकेट वी शेल राइट यूज ब्रेक स्टेटमेंट और दिस इज द एग्जांपल ऑफ ब्रेक स्टेटमेंट सो वी हैव रिटन यूज ब्रेक स्टेटमेंट ओके रूटीन में आप जे छे प्रोग्राम फोर लूपनों के वाइल लूपनों आप जे करिए बने थी थशे हूँ तो तमने बने थी करीने बताऊँ तो एमां कंई छे नहीं आपणे एक वेल्यू छे एंटर करिया करवानी छे स्कैन एफ स्कैन एफ स्कैन एफ स्कैन एफ दस बार पंदर बार पच्चीस बार सौ वार आपणे सौ वार करीए केटली वार सौ वखत आपणे मूकशुं पण जो वच्चे झीरो एंटर करी दे शू एंटर करी दे झीरो तो बहार निकली जाए एवो प्रोग्राम छे प्रोग्राम सीम्पल ज छे आपणे जोईए हेश इन्क्लूड stdio.h has include conio.h void main inside main function we need two variables one variable for entering the value that is x and one for running the loop okay as usual now what do I want okay I want to run the loop 100 times loop kitli var feravu che apne 100 times 100 times we want to execute the loop so for I is equal to 1 I less than or equal to 100 I plus plus okay this will be the looping statement okay I will start with value 1 it will be incrementing by 1 every time the loop rotates and
इट विल कंटिन्यू टिल आई बिकम्स 100. ओके 100 થાય ત્યાં સુધી કન્ટિન્યુ કરશે, જેવા 101 થાય એટલે લૂપ તૂટી જશે. ના યુ વિલ સે મેમ કે આ યુ વિલ સે કે મેમ આ 100 ટાઈમ્સ શું કરશું લૂપની અંદર, તો 100 ટાઈમ્સ આઈ વોન્ટ ટુ એન્ટર અ વેલ્યુ, પ્રિન્ટ એફ ઇનપુટ અ નંબર. હા નોર્મલી આપણે જે કરતા હોય છે સેમ વે. હા ઇનસાઇડ ફોર લૂપ આઈ વોન્ટ ધ યુઝર ટુ એન્ટર અ વેલ્યુ, હા એમ પરસેન્ટ એક્સ આવું કરીએ છીએ. બસ જનરલી આવું આપણે લૂપની બહાર કરતા હોઈએ છીએ, એટલે એક્સની વેલ્યુ એક વખત એન્ટર થાય પછી આપણે એનો આગળ યુઝ કરીએ. હા હમણાં જ ગયા એક બે લેક્ચરમાં આવું બધું આપણે જોયું હતું, પણ આ ફર્સ્ટ ટાઈમ વી આર રાઇટિંગ સ્કેન એફ પ્રિન્ટ એફ ઇનસાઇડ ફોર લૂપ. હા ફોર લૂપની અંદર આપણે સ્કેન કરીએ છીએ, દેટ મીન્સ કે જેટલી વખત લૂપ ચાલશે એટલી વખત વેલ્યુ સ્કેન કરશે. તો 100 વખત આ લૂપ ચાલે તો વેલ્યુ કેટલી વાર, હા આમને આમ જો અત્યારે હું આ પ્રોગ્રામ રન કરી નાખું ને ગર્લ્સ, તો મારે 100 વેલ્યુ નાખવી પડે. કેટલી નાખવી પડે? 100, કારણ કે 100 ટાઈમ્સ ઇટ વિલ આસ્ક મી ફોર ધ વેલ્યુ ઓફ એક્સ. એવરી ટાઈમ એ વેલ્યુ પાછી જે છે એ ઓવરરાઈટ થઈ જશે, વેલ્યુ જે છે એ ઓવરરાઈટ થઈ જશે. પણ આ માર્ક્સે ખરી કેટલી ટાઈમ, 1 ટાઈમ 2 ટાઈમ 3 ટાઈમ 4 ટાઈમ, તો આમને આમ તો આ પ્રોગ્રામ કેટલી વાર ચાલશે? 100 વખત ચાલશે આ લૂપ અને 100 વખત વેલ્યુ માગશે. આઈ ડોન્ટ વોન્ટ ટુ ટેક દેટ રિસ્ક, એની બદલે હું અહીંયા મૂકીશ કે ઇફ ઇફ એક્સ ઇઝ ઇક્વલ ટુ 0, દેટ મીન્સ ઇફ ધ યુઝર હેઝ એન્ટર્ડ 0 ઇન એક્સ, એક્સની જે વેલ્યુ છે એમાં શું એન્ટર કરે છે યુઝર? 0. ઇફ હી ઓર શી એન્ટર્સ 0 ઇન એક્સ, ઓકે તો શું છે? તો કે લૂપ વિલ બી ટર્મિનેટેડ. તો આપણે શું એ લખ્યું કે બ્રેક, બ્રેક મીન્સ લૂપ વિલ બી ટર્મિનેટેડ, તૂટી જશે લૂપ. અને સીધા બ્રેક સ્ટેટમેન્ટ જે છે એ ક્યાં લઈ આવશે? અહીંયા. હા ગર્લ્સ, તમારું જે કંટ્રોલ અહીંયા હતો ને બ્રેકમાં, એ સીધો અહીંયા કૂદીને કૂદકો મારીને ક્યાં આવશે? ગેટ સીએચ ઉપર. આર યુ ગેટિંગ? કે જો તમે 0 એન્ટર ના કરો તો યુ હાવ ટુ એન્ટર વેલ્યુઝ, યુ હાવ ટુ કીપ ઓન એન્ટરિંગ વેલ્યુઝ. 10, 12, 15, 20, 25, 100 એન્ટર કર્યા જ કરવાની છે. બટ ઇફ ઇન બિટવીન તમે એન્ટર જે વેલ્યુ એન્ટર કરો છો એમાં તમે ક્યારેક 0 એન્ટર કરી દો છો, તો 0 મીન્સ એન્ડ. નાવ આઈ વોન્ટ ટુ સ્ટોપ, આઈ ડોન્ટ વોન્ટ ટુ કન્ટિન્યુ એન્ટરિંગ ડેટા. ઓકે એવું જો કરવું હોય તો તમે શું એન્ટર કરશો? 0. એટલે આપણે વચ્ચેથી કન્ડિશન મૂકી, લૂપ તો 100 વખત જ ચાલે છે, ખ્યાલ આવે છે? લૂપનું કામ 100 વખત ચાલવાનું છે, પણ આપણે વચ્ચે કન્ડિશન મૂકી કન્ડિશનલી લૂપને તોડી નાખીએ છીએ. વચ્ચેથી તોડશું, હા વચ્ચેથી લૂપને તોડી નાખશું. લેટ સી, લેટ અસ રન ધ પ્રોગ્રામ. એન્ટર વેલ્યુ, યુ કીપ ઓન એન્ટરિંગ વેલ્યુઝ, તમે આપ્યા જ કરો, કંઈ નહીં બોલે. હા આપ્યા જ કરો, આપ્યા જ કરો, આપ્યા જ કરો. ઉપર ઇન્સ્ટ્રક્શન મૂકી દેવાય કે એન્ટર 0 ટુ બ્રેક કે એન્ટર 0 ટુ ડિસકન્ટિન્યુ, ઓકે ઓર એન્ટર 0 ટુ એન્ડ. શું થયું? કંઈક મિસ્ટેક થઈ, ફરીથી કરું છું. છે નાવ આઈ એમ એન્ટરિંગ 0. જો બસ ખરેખર મારે કેટલી વેલ્યુઝ નાખવાની છે? 100. આઈ હેવ ટુ એન્ટર 100 વેલ્યુઝ. ઇન્સ્ટેડ ઓફ દેટ આઈ એમ એન્ટરિંગ 0. હા 1, 2, 3, 4, 5, 6 સાતમી જે વેલ્યુ છે, સાતમી વાર માગે છે ત્યારે હું 0 એન્ટર કરી દઉં છું, તો લૂપ તૂટી ગયું. બરાબર, આપણે અહીંયા મેસેજ ઉપર પણ મૂકીએ એટલે તમને ખ્યાલ આવે કે અહીંયા પ્રોપર ઇન્ટરેક્શન થવું જોઈએ. પ્રિન્ટ એફ કરવામાં આપણે કાંઈ પૈસા નથી પડતા, ખાલી પ્રિન્ટ એફ આપણે કરી દઈએ કે એન્ટર 0 ટુ સ્ટોપ. સ્ટોપ કરવું હોય તો 0 એન્ટર કરજો, અને લાસ્ટમાં આપણે એ લખી નાખીએ પાછું પ્રિન્ટ એફ ધ લૂપ ઇઝ બ્રોકન, દેટ મીન્સ કે લૂપ ઇઝ બ્રોકન. ઓકે એન્ટર વેલ્યુઝ, હા યુ કેન એન્ટર ઇન નંબર ઓફ વેલ્યુઝ. તમને એમ થાય કે મારે 10 નાખવી છે, ક્યારેક રેન્ડમલી 11 નાખવી છે, ક્યારેક 25 નાખવી છે. હા જ્યાં સુધી તમે એમ કરશો, ઉપર આવે છે ને એન્ટર 0 ટુ સ્ટોપ, ઓકે આઈ એમ એન્ટરિંગ 0 ધ લૂપ ઇઝ બ્રોકન, આવી ગયું. ઉપર એક મિસ્ટેક છે, સ્લેશ એન લખ કરી નાખીએ લાસ્ટમાં, એટલે સરખું દેખાય આપણને. સ્લેશ એન, સ્લેશ એન અગેઇન. ઇફ યુ વોન્ટ ટુ એન્ટર ઓનલી 1 વેલ્યુ,
આફ્ટર દેટ યુ વોન્ટ ટુ ડિસકન્ટિન્યુ. હવે મારે ઉભું રહી જવું છે, સ્ટોપ કરી દેવું છે. ઓકે, એન્ટર ઝીરો રૂપીઝ બ્રોકન. આર યુ ગેટિંગ? રૂપીઝ બ્રોકન અહીંયા પણ સ્લેશ એન્ડ કરી નાખીએ. વેરી સિમ્પલ, કે તમારે જો ઊભું રહી જવું છે તો તમારે શું એન્ટર કરવાનું છે? ઝીરો. આઈ હેવ એન્ટર્ડ થ્રી વેલ્યુઝ, નાવ આઈ વોન્ટ ટુ સ્ટોપ, દેન આઈ હેવ ટુ એન્ટર ઝીરો. ધ લૂપ ઇઝ બ્રોકન. ચલાવે છે? એટલે બ્રેક સ્ટેટમેન્ટ અલાવઝ યુ ટુ કમ આઉટ ઓફ ધ લૂપ, ટુ બ્રેક ધ લૂપ ઓન ધ બેઝ ઓફ સમ કન્ડિશન. ડાયરેક્ટ બ્રેક બ્રેક અહીંયા મેં કન્ડિશન ન મૂક્યું, ડાયરેક્ટ બ્રેક લખી નાખું તો શું થાય? એક વખત વેલ્યુ માગીને સીધા બહાર, એમ નહીં. હા, લૂપ તો ચલાવવાનું જ છે. કેટલી વાર ચલાવવાનું છે? 100 ટાઈમ્સ. લૂપ તો તમે જો ઝીરો નહીં નાખો, લેટેસ્ટ ટ્રાય. હા, હું થાક આપણે થાકી જઈએ એન્ટર કરી કરીને, થાકી જશે જો. પણ એ તો વેલ્યુ માગ્યા જ કરશે. કેટલી વેલ્યુ માગશે? હા, હાઉ મેની વેલ્યુઝ વિલ બી શુડ બી એન્ટર્ડ? 100. હા, આપણે કંટાળી જશું જો. લુક છે, એન્ટર ઝીરો, લૂપ ઇઝ બ્રોકન. ગોટ ઇટ? ખ્યાલ આવ્યો? વોટ ડીડ વી ડુ? હા, વી હેવ એન્ટર્ડ સો મેની વેલ્યુઝ, 10, 12, 15, 25, 30 એટલી વેલ્યુઝ નાખી, અને પછી ઝીરો નાખી દીધું એટલે લૂપ તૂટી ગયું. એની ટાઈમ તમે ઇફ યુ એન્ટર ઝીરો એટ ફર્સ્ટ ટાઈમ તો લૂપ તૂટી જશે. છે, ખ્યાલ આવે છે? ઝીરો આપશો એટલે લૂપ તૂટી જશે, ત્યાં સુધી લૂપ ચાલ્યા કરશે. ગોટ ઇટ? ચલાવ્યો ગર્લ્સ? કન્ડિશન સાચી પડે તો જ લૂપ તૂટે, નહીં તો ના તૂટે. આપણે F7 કરીએ. એન્ટર સમ વેલ્યુ, F7 પાછી આપો. હવે હું ઝીરો આપું છું, જોજો. ઝીરો આપ્યું, એન્ટર, F7. જો હવે અંદર જશે, ગયું બ્રેક. બ્રેક ડાયરેક્ટ ક્યાં આવી ગયું? પ્રિન્ટ એફ ઉપર છે. આ લૂપની સીધા બહાર, જ્યાં સુધી ઝીરો નથી આપતી તો લૂપની બહાર નહોતા નીકળતા, પણ જેવું ઝીરો આપ્યું એટલે અંદર ગયું, કારણ કે કન્ડિશન સાચી પડી. કન્ડિશન સાચી પડી તો ઇનસાઇડ ઇફ સ્ટેટમેન્ટ વી હેવ રિટન બ્રેક. તો બ્રેક વિલ ડાયરેક્ટલી ટેક યોર કંટ્રોલ આઉટ ઓફ ધ લૂપ. ઓર ઇન અધર વર્ડ્સ યુ કેન સે કે બ્રેક સ્ટેટમેન્ટ વિલ એક્ઝિક્યુટ ધ નેક્સ્ટ સ્ટેટમેન્ટ ટુ ધ લૂપ. હા, ડાયરેક્ટલી ઇટ વિલ ગો આઉટ ઓફ ધ લૂપ એન્ડ ઇટ વિલ એક્ઝિક્યુટ ધ નેક્સ્ટ સ્ટેટમેન્ટ. એના પછી જે કંઈ પણ તમે લખેલું હોય એ રન થશે, પછી લૂપનો પાછો વારો આવશે નહીં. સો ધીસ ઇઝ ધ યુઝ ઓફ બ્રેક સ્ટેટમેન્ટ. ઇટ ઇઝ ઓલરેડી ગીવન ઇન બુક. બુકમાંથી આપણે રિફર કરશું, કારણ પણ તમને મારા ખ્યાલ હજી બુક જ નથી મળી, એટલે બુક મળશે પછી આપણે બુકમાંથી રિફર કરશું. અત્યારે એક ચેપ્ટર તો આપણે આમાં આવી રીતે ઓનલાઈન પૂરું કરીએ છીએ. અત્યારે હવે પૂરું કરવા ઉપર છીએ. આપણે ઘણું બધું જે છે, ઇફ છે, નેસ્ટેડ ઇફ છે, સ્વિચ સ્ટેટમેન્ટ છે, લૂપિંગ સ્ટ્રક્ચર્સ છે, આ બ્રેકને કન્ટિન્યુ આજે પૂરું કરીએ છીએ. અને હવે ખાલી રહેશે નેસ્ટેડ લૂપ. હજી આ જે ચેપ્ટર છે આપણું, એમાં હજી એક રહેશે નેસ્ટિંગ લૂપ. બરાબર, એ કરશું. બહુ જ ગર્લ્સ હું ધીમે ધીમે ભણાવું છું તમને, સખત ધીમે ધીમે. નાવ યુ કેન રાઇટ ધ પ્રોગ્રામ. તમે ઉપર પેલા ડેફિનેશન લખી લો, બરાબર, પોઝ કરીને, અને પછી પ્રોગ્રામ તો આખો એક સ્ક્રીનમાં સમાઈ જાય છે વોઇડ મેઇનથી, એટલે પ્રોગ્રામ લખી લો. આ સ્ક્રીન છે ને, પોઝ કરી અને શાંતિથી તમારી જર્નલમાં પ્રોગ્રામ લખી લો. આ વખતે તો ગર્લ્સ પ્રેક્ટિકલ એક્ઝામમાં જર્નલ બહુ ઇમ્પોર્ટન્ટ થઈ જશે, કારણ કે જો પ્રેક્ટિકલ એક્ઝામ લેબમાં લેવાની થશે તો મોઢે નહીં તો જોઈએ નહીં કરતા તો આવડવું પડશે ને. હા, એટલે જર્નલ બધા ખાસ રાખજો, સાચવીને સરખી બનાવજો અને રાખજો એ ખરા સાચવીને. ઓકે, હવે તમે આ પોઝ કરી અને લખી લેજો, અને હું સેવ કરી દઉં છું કે નામ આપણે રાખશું બ્રેક નું એક્ઝામ્પલ, એક્ઝામ્પલ ઓફ બ્રેક સ્ટેટમેન્ટ. ઓકે, આઈ હેવ સેવ્ડ ધીસ. એટલે કદાચ આપણે ક્યારેક ક્લાસમાં બતાવવાનું થાય તો આ પ્રોગ્રામ આપણી પાસે રેડીમેડ હોય, ટાઈપિંગ ન કરવું પડે. અને તમારે લોકોને જો જોતો હોય રેડી રેફરન્સ માટે લેબમાં તો એ મળી જાય. ઓકે, નાવ આનાથી ઓપોઝિટ સ્ટેટમેન્ટ, ઇટ ઇઝ કન્ટિન્યુ. ક્યુ સ્ટેટમેન્ટ છે? કન્ટિન્યુ. કન્ટિન્યુ મતલબ કન્ટિન્યુ વિલ ટેક યોર કંટ્રોલ ટુ ધ બિગિનિંગ ઓફ લૂપ. હા, અહીંયા આપણે શું કીધું બ્રેકમાં? બ્રેક વિલ ટેક યોર કંટ્રોલ આઉટ ઓફ લૂપ.
એન્ડ ઓફ લૂપ, એટલે લૂપને એન્ડ કરી દેશે, તોડી નાખશે. જ્યારે કન્ટિન્યુ જો લખેલું હોય તો ઇટ વિલ ટેક યોર કંટ્રોલ ટુ ધ બિગિનિંગ ઓફ ધ લૂપ. હા, વોટ ઇઝ ધ યુઝ ઓફ કન્ટિન્યુ સ્ટેટમેન્ટ? સમટાઈમ્સ ઇટ ઇઝ રિક્વાયર્ડ, બટ ફોર દેટ ધ ડેફિનેશન ઓફ ધ પ્રોગ્રામ શુડ બી ડિફરન્ટ. આ ધીસ ઇન ધીસ ડેફિનેશન બ્રેક વિલ વર્ક, બટ કન્ટિન્યુ વિલ નોટ વર્ક ઇન ધીસ ડેફિનેશન. સો આઈ નીડ ટુ ચેન્જ ધ ડેફિનેશન. ફોર દેટ આઈ શેલ રાઇટ અ ન્યૂ પ્રોગ્રામ, ફાઇલ ન્યૂ. ઓકે, નાવ વોટ ડુ આઈ વોન્ટ? જો બરાબર સાંભળજો, આઈ વોન્ટ ટુ પ્રિન્ટ ઓલ ધ નંબર્સ ફ્રોમ 1 to 50 વિચ આર નોટ ડિવિઝિબલ બાય 5. આઈ રિપીટ, આઈ વોન્ટ ટુ પ્રિન્ટ ઓલ ધ નંબર્સ ફ્રોમ 1 to 50 વિચ આર નોટ ડિવિઝિબલ બાય 5. એટલે કે 5 થી ભાગી ન શકાય એવા જ નંબર પ્રિન્ટ કરવાના છે. ભાગી શકાય એ નંબર વચ્ચે આવવો જોઈએ નહીં. ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ. આઈ વોન્ટ ટુ પ્રિન્ટ 1 to 50, તો સમજાઈ ગયું. 1 થી 50 પ્રિન્ટ કરવાના છે, તેમાં 1 પ્રિન્ટ કરવાનો, 2, 3, 4. ઓકે, એન્ટર મારી દો અહીંયા કે ટેબ 1, 2, 3, 4. પણ 5 સ્કીપ થઈ જવો જોઈએ. 6, 7, 8, 9. 10 શુડ બી સ્કીપ્ડ. 11, 12, 13, 14. 15 શુડ નોટ બી પ્રિન્ટેડ. 16, 17, 18, 19. આર યુ ગેટિંગ ગર્લ્સ? ઇન ધીસ વે. હા, આની પહેલાં આપણે ગયા સેમેસ્ટરમાં પ્રોગ્રામ કર્યો હતો, પણ કેવો હતો? ધ નંબર્સ ડિવિઝિબલ ફ્રોમ 5, ડિવિઝિબલ બાય 5. તો ડિવિઝિબલ બાય 5માં શું કર્યું કે 5 એડ કરતા ગયા, તો કે 5, દેન 10, દેન 15, દેન 20, દેન 25. તો ઇટ વોઝ ઇઝીયર. ઇઝી એટલા માટે કે જે 5 ડિવાઈડ થાય એ જ તમારે જોતા હતા. આમાં ડેફિનેશન રિવર્સ થઈ ગઈ. આઈ વોન્ટ ઓનલી ધોઝ નંબર્સ વિચ આર નોટ ડિવિઝિબલ બાય 5. ફર્સ્ટ ઓફ ઓલ લેટ મી ટાઈપ ધ ડેફિનેશન. રાઇટ અ પ્રોગ્રામ ટુ પ્રિન્ટ ઓલ ધ નંબર્સ ફ્રોમ 1 to 50 વિચ આર નોટ ડિવિઝિબલ બાય 5. વિચ આર નોટ ડિવિઝિબલ બાય 5 હેશ ઇન્ક્લુડ stdio.h હેશ ઇન્ક્લુડ conya.h. ચોક્કસ આ બધું છે ને મહેનત મજૂરી કયો તો એ હું તમારા માટે કરું છું, કારણ કે તમે લોકો પ્રેક્ટિકલ કરી નથી શકતા. એટલે દરેક પ્રોગ્રામમાં હું બધું જ લાઇન બાય લાઇન બધી જ લાઇન ટાઈપ કરું, એટલે તમને લોકોને એમ ખ્યાલ આવે કે આમ કર્યું એનાથી આવું થયું. અથવા તો એટલીસ્ટ હેશ ઇન્ક્લુડ તો યાદ રહી જાય. હા, એક્ઝામમાં વાયવામાં પૂછાય તો હેશ ઇન્ક્લુડ તો બધાને યાદ હોય, કારણ કે મેડમે કેટલી વખત ટાઈપ કર્યું છે લેક્ચરમાં. વર્ડ મેઇન. નાવ વોટ ડુ આઈ વોન્ટ ટુ ડુ? સિમ્પલી ફર્સ્ટ ઓફ ઓલ આપણે એવો પ્રોગ્રામ બનાવીએ કે પ્રિન્ટ 1 to 50. એવરીવન નોઝ કે હાઉ ટુ પ્રિન્ટ 1 to 50 યુઝિંગ વાયર લૂપ ઓર ફોર લૂપ. નાવ ગર્લ્સ, ઇન પ્રિવિયસ પ્રોગ્રામ વી હેડ યુઝડ ફોર લૂપ. So in this program we shall use while loop. Integer I is equal to 1. I want to start with 1. Okay, clear screen normally hoy ache. While I less than or equal to 50. While I less than or equal to 50. Barabar jo while ni value sorry I ni value ek 50 ke na thi ochi hoy તો શું કરવું છે? આઈ વોન્ટ ટુ પ્રિન્ટ આઈ વોન્ટ ટુ પ્રિન્ટ ધ વેલ્યુ ઓફ આઈ. હવે આવો પ્રોગ્રામ તો આપણે લગભગ 5મી 6ઠી વાર કરાવતી હોય છું તમને. હા, 5મી 6ઠી વખત કરાવું છું કે જે વેલ્યુ તમારી પાસે છે આઈમાં એ વેલ્યુ પ્રિન્ટ કરવી છે, એન્ડ ઇન્ક્રીઝ વેલ્યુ ઓફ આઈ પ્લસ. વેરી સિમ્પલ. હા, વી હેવ ઓલરેડી ડન ધીસ પ્રોગ્રામ કે પ્રિન્ટ 1 to 10, 1 to 100, 1 to 50, વોટ એવર નંબર. હમણાં છેલ્લે એ પણ કરાવ્યો કે તમે જે નંબર આપો ત્યાં સુધીના બધા નંબર પ્રિન્ટ થાય. આવા પ્રોગ્રામ્સ આપણે કરેલા જ છે, તો આ તો બહુ સિમ્પલ છે. લેટ અસ રન ધીસ પ્રોગ્રામ. ઇટ વિલ પ્રિન્ટ 1 to 50 ઓન ધ સ્ક્રીન. લુક, હા, યુ કેન સી ધ આઉટપુટ કે 1 to 50 હેવ બીન પ્રિન્ટેડ ઓન ધ સ્ક્રીન. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. એવી રીતે લાસ્ટમાં છે
50 સુધી નોર્મલ ધીસ પ્રોગ્રામ ઇઝ નોર્મલ બટ ઇન ધીસ પ્રોગ્રામ આઈ વોન્ટ ટુ એડ સમથિંગ ઇન ધીસ પ્રોગ્રામ આઈ વોન્ટ ટુ એડ સમથિંગ શું એડ કરવું છે વોટ ડુ આઈ વોન્ટ ટુ એડ આઈ વોન્ટ ટુ એડ દેટ ઇફ ધ વેલ્યુ ઓફ આઈ ઇઝ ડિવિઝિબલ બાય 5 then I don't want to print otherwise I want to print kela vache ke I ni value je che e 5 thi divide thati hoy to print nathi karvi par na thati hoy to j karvi che ama to chalya j karvanu che barabar badha j print karshe to kyaik ama vachche nu logic je che while ni andar mare eku evu mukvu pade ke જો આઈ જે છે એ ડિવિઝિબલ બાય 5 હોય તો મારે કન્ટિન્યુ કરવું છે કન્ટિન્યુ એટલે પાછું ઉપર જતા રહેવું છે પાછું ક્યાં જતા રહેવું છે ઉપર ફરીથી પ્રોગ્રામને રન કરવો છે બરાબર આ જે પ્રિન્ટિંગ છે એ નથી કરવું પ્રિન્ટિંગને સ્કીપ કરવું છે અને માટે આપણે એક ચેન્જ કરવો પડશે ગર્લ્સ કારણ કે અંદર પ્લસ પ્લસ નહીં થાય અહીંયા હું આને 0 કરી દઉં છું અને આઈ પ્લસ પ્લસ ઉપર મૂકી દઉં છું શું કામ આવું કર્યું તો કે પ્રિન્ટિંગ થાય ને એ પહેલાં જ એડિશન થઈ જાય આઉટપુટમાં કંઈ ફેર નહીં પડે જોઈ લો તમે આઉટપુટ વિલ બી સેમ 51 સુધી આવ્યું 1 થી સ્ટાર્ટ કરીને કારણ કે પ્લસ પ્લસ પહેલા કર્યું છે પણ અહીંયા વાઇલ અચ્છા એ થોડુંક તમને અઘરું લાગશે આ તું એમને કરી નાખું છું આ કાઢી જ નાખું ચલો આ તો બધાને ખ્યાલ જ છે આટલું તો આ તો ખ્યાલ જ છે બરાબર આવું કરતા હતા નાવ વોટ ડુ આઈ વોન્ટ ઇફ હવે કેમ ડિસાઈડ થશે કે ડિવાઇઝિબલ બાય છે કે નહીં તો લાસ્ટ ટાઈમ મેં એક મોડ્યુલસ ઓપરેટર કરાવ્યો હતો કયો ઓપરેટર મોડ્યુલસ એટલે કે તમને શેષ આપે રિમાઇન્ડર કે ઇફ યુ ડિવાઈડ ધ નંબર તમારો જે નંબર છે એને 5 થી ડિવાઈડ કરો અને શેષ ન વધે શેસ ન વધે દેટ મીન્સ કે ઇટ ઇઝ ડિવિઝિબલ બાય 5 કોઈ પણ નંબરને તમે ગમે તે નંબર વડે ભાગો અને શેસ ન વધે તો એનો અર્થ એમ થાય કે એ નંબરને 5 થી ભાગી શકાય છે પણ જો શેસ વધે તો એનો અર્થ એમ થાય કે નંબરને 5 વડે ભાગી શકાતો નથી સો ઇફ આઈ મોડ્યુલસ 5 ઇઝ ઇક્વલ ટુ 0 તો મારે આઈ પ્લસ પ્લસ તો કરવું છે પણ પ્રિન્ટ નથી કરવું હા અહીંયા હું લખીશ કન્ટિન્યુ આ હું તમને F7 કરીને બતાવીશ એટલે તમને ખ્યાલ આવે કન્ટિન્યુ આઈ પ્લસ પ્લસ કરવું છે મારે પણ આઈ ડોન્ટ વોન્ટ ટુ પ્રિન્ટ આઈ ડોન્ટ વોન્ટ ટુ પ્રિન્ટ ધ વેલ્યુ ઓફ આઈ એટલે આપણે જે આ હતું એઝ ઇટ ઇઝ રાખ્યું છે પણ ઇનસાઇડ ઇફ વી હેવ રિટન આઈ પ્લસ પ્લસ શું કામ કે આ કન્ટિન્યુ સ્ટેટમેન્ટ જેવું રીડ કરશે ને ગર્લ્સ આ કન્ટિન્યુ સ્ટેટમેન્ટ ઇટ વિલ ટેક યોર કંટ્રોલ ડાયરેક્ટલી ટુ વાઇલ લૂપ પાછું અહીંયા આવશે પાછી કન્ડિશન ચેક કરશે આમ ફેરા કરશે બરાબર અહીંયા જશે જ નહીં જો બ્રેક કેવી રીતે સીધું બહાર જતું હતું સેમ વે કન્ટિન્યુ વિલ ટેક યોર કંટ્રોલ ટુ ધ બિગિનિંગ ઓફ ધ લૂપ જેવું કન્ટિન્યુ રીડ કરશે ને એટલે આનો ટર્ન જ નહીં આવે આનો ટર્ન નહીં આવે ડાયરેક્ટલી ઇટ વિલ ગો ટુ હિયર એટલે આપણે આઈ પ્લસ પ્લસ કરવું પડે કારણ કે આઈ પ્લસ પ્લસનો ટર્ન આવશે જ નહીં આ કેસમાં એટલા માટે આપણે શું કર્યું છે આઈ પ્લસ પ્લસ પહેલાં પણ કરવું પડ્યું કારણ કે જેવું કન્ટિન્યુ રીડ કરશે હમણાં આપણે કરીએ જ છીએ જો પહેલાં એક વખત રન કરી લો સીધા આઉટપુટ 1 2 3 4 5 નથી 6 7 8 9 10 નથી 11 12 13 14 15 નથી 16 17 18 19 20 નથી જેવી રીતે લાસ્ટમાં 50 પણ નથી સો ઓનલી ધોઝ નંબર્સ આર પ્રિન્ટેડ વીચ આર નોટ ડિવિઝિબલ બાય 5 બરાબર હવે આપણે આને F7 કરીએ જોજો તમે આ 1 આઈ ઇઝ 1 તો કન્ડિશન ઇઝ નોટ ટ્રુ હા કન્ડિશન સાચી નથી ને 1 ઇઝ નોટ ડિવિઝિબલ બાય 5 એટલે નીચે જ આવશે જો અંદર ન ગયું ને ઇફમાં ન ગયું એટલે 1 પ્રિન્ટ કર્યો 2 પ્રિન્ટ કર્યો 3 પ્રિન્ટ કર્યો 4 પ્રિન્ટ કર્યો રાઈટ
જોઈ લઈએ આપણે જરા F5 કરીને. હા, ફોર પ્રિન્ટ કર્યું, હવે કેટલા આવ્યા? I is 5. તો ઇઝ 5 ડિવિઝિબલ બાય 5? યસ. હું 5 ને 5 થી ડિવાઈડ કરું ને તો શેષ શું વધે? 0 વધે. તો અંદર જશે, આ ફરીથી ચાલુ થયું છે પ્રોગ્રામ, પ્રોગ્રામ ફરીથી ચાલુ થયું છે. 5 આવશે ને એટલે અંદર જશે. શું થયું? અચ્છા, આ કન્ટિન્યુ થઈ જાય છે, સ્ટેટમેન્ટ છે ને એ કન્ટિન્યુ થઈ જાય છે અહીંયા. આમાં છે ને તમને લોકોને પોઈન્ટર ડાયરેક્ટ નીચે જાય છે એ દેખાતું નથી, બીજી વખત ઉપર જતું રહે છે, આમાં અંદર તમને દેખાતું નથી. કેમ કે કન્ટિન્યુ જેવું રીડ કરે છે ને એટલે સીધું ઉપર લઈ જાય છે પોઈન્ટર, પણ થાય છે ખરું જો છે. 6 7 8 9 10 નથી, 11 12 13 14, પણ આમાં F7માં કન્ટિન્યુઅસલી જતું જ નથી. જેવું કન્ટિન્યુ એક્ઝિક્યુટ થાય એટલે સીધું ઉપર જાય છે. એટલે હવે તમારે હું જે કહું એ માનવાનું રહેશે. જે હું કહું છું કે અહીંયા જો આઈની વેલ્યુ 5 થી ડિવાઈડ થાય તો આઈ પ્લસ પ્લસ થઈ જાય, એટલે ધારો કે 5 છે તો આઈ 6 થઈ જાય, અને કન્ટિન્યુ છે એ ડાયરેક્ટ ઉપર જશે એટલે એ 5 પ્રિન્ટ થશે જ નહીં. બરાબર, કન્ડિશન ચેક કરશે, 6માં કન્ડિશન સાચી છે, આ કન્ડિશન ખોટી પડશે, એટલે ડાયરેક્ટ અહીંયા આવશે, 6 પ્રિન્ટ થશે, 7 8 9 10. ઓકે, પછી 10માં પાછું જોશે તો કે ડિવિઝિબલ છે તો 11 થશે, કન્ટિન્યુ થશે, 10 વિલ નોટ બી પ્રિન્ટેડ, લુક 10 પ્રિન્ટ નહીં થાય. ખ્યાલ આવે છે? આમાં એ F5માં આમાં તમને ખ્યાલ નથી આવતો, F7થી તમે પોતે કરો તો કદાચ સમજાય. બરાબર, પણ ઇન શોર્ટ બીજું કંઈ યાદ રાખવાની જરૂર નથી. આ જે પ્રોગ્રામ મેં જે બે કરાવ્યા છે, એક્ઝામ્પલ, બ્રેક ને કન્ટિન્યુ, એ પ્રોગ્રામ સમજી લેજો. અને એ પ્રોગ્રામ જે છે એ એક્ઝામ્પલમાં, થિયરી પ્રેક્ટિકલમાં નહીં પૂછાય 100%, થિયરીની જે એક્ઝામ છે એમાં એમાં જે એક્ઝામ્પલ લખવાના હોય, હા, તમારે એક્ઝામ્પલ લખવાના ખાસ, તો એ એક્ઝામ્પલમાં તમે લોકો આ પ્રોગ્રામ જે છે એ લખી શકો. એટલા માટે હું તમને કરાવું છું. હા, જ્યાં જ્યાં તમને પૂછાય છે આખો આખો પ્રેક્ટિકલ સબ્જેક્ટ જ છે, એટલે જે ટોપિક પૂછાયો એલો હોય ને ગર્લ્સ એનું એક્ઝામ્પલ લખી જ નાખવાનું, આખું મીચીને, પૂછવું હોય કે ન પૂછવું હોય, ભલે એમ ન કીધું હોય કે એક્સપ્લેન વિથ એક્ઝામ્પલ, પણ તમારે એક્ઝામ્પલ સાથે જ એક્સપ્લેન કરવાનું છે. આ મારી ઇન્સ્ટ્રક્શન છે. હા, ક્યારે આવે છે? કારણ કે એક્ઝામ્પલ આપેલું હોય ને તો એક્ઝામિનરને ક્લિયરલી ખબર પડી જાય પેપર ચેકરને, કે આને ખબર પડે છે કે આ સ્ટેટમેન્ટનો યુઝ શું છે. કદાચ લખતા ના આવડે, ઇંગ્લિશમાં તકલીફ પડે, થોડું ઘણું સાચું ખોટું લખ્યું હોય, પણ જો એક્ઝામ્પલ સાચું હોય ને તેને એ તો સાચું જ પડવાનું છે, કારણ કે મેં કરાવેલું છે. બરાબર, અને હું સાચું જ કરાવું છું, કંઈ ખોટું નથી કરાવતી. બરાબર છે ને? એટલે એક્ઝામ્પલ આપેલું હશે ને તો તમને માર્ક મળી જશે. એટલે આ પ્રોગ્રામની પણ બ્રેક મારી તમે પોઝ કરીને લખી લો. પહેલાં આ પોઝ કરો, હવે આ નીચે વોઇડ મેઇનવાળું લખી લો. ઓકે, ગોટ ઇટ? ચલાવી ગયો. સો ગર્લ્સ, ટુડે વી હેવ કવર્ડ 2 મોર ઇમ્પોર્ટન્ટ ટોપિક્સ, સ્ટેટમેન્ટ્સ ઓફ સી લેંગ્વેજ, બ્રેક એન્ડ કન્ટિન્યુ. આ બંને સ્ટેટમેન્ટ લૂપની અંદર જ યુઝ થાય. જો લૂપ ન હોય તો આ બેમાંથી એક પણ સ્ટેટમેન્ટની જરૂર નથી. હા, બ્રેક સ્ટેટમેન્ટ છે એ સ્વિચ કેસમાં યુઝ થાય છે. હા, સ્વિચ કેસ એ લૂપ નથી, પણ એની અંદર યુઝ થાય છે, અને એનું પાછું કમ્પલસરી છે, એની સિન્ટેક્સમાં જ છે કે તમારે એનો યુઝ કરવો જ પડે, એટલા માટે એ એમાં યુઝ થાય છે. અધરવાઇઝ આ બંને સ્ટેટમેન્ટ લૂપ સાથેના સ્ટેટમેન્ટ છે, એટલે લૂપ ન ભણ્યા હોય તો બ્રેકને કન્ટિન્યુ ભણવાની જરૂર નથી, પણ લૂપ જો ભણી ગયા હોય તો બ્રેક અને કન્ટિન્યુ ઇમ્પોર્ટન્ટ છે. થિયરી એક્ઝામમાં ઘણી વખત પૂછાય છે, એટલે થિયરી ટોપિક જ્યારે આપણે કરીએ ત્યારે ખાસ જોઈ લેશું કે એના આન્સર કેવી રીતે લખવા. એક વખત બુક મળી જાય એટલે ગ્રુપમાં તમે લોકો જરાક મેસેજ કરી દેજો, જે CR હોય, કે એક બુક મળી ગઈ છે, એટલે આમ તો અમને અહીંથી ખ્યાલ આવી જ જશે, એટલે બુક મળે એટલે આપણે થોડુંક થિયરી ઉપર ધ્યાન આપશું. ઓકે, અને બને તો ક્વેશ્ચન આન્સરની બુક પ્રિપેર કરજો તો એક્ઝામમાં ઓછી તકલીફ પડશે. બરાબર છે ગર્લ્સ? હા, હવે નેક્સ્ટ લેક્ચર જે છે એમાં આપણે નેસ્ટિંગ ઓફ લૂપ, એટલે કે એક લૂપની અંદર બીજું લૂપ. તમને યાદ હોય તો મેં કીધું હતું કે 10 એપ્રિલ સુધી તો હું આ જ ચલાવીશ, હા, પહેલું જ ચેપ્ટર. તો હજી પહેલું ચેપ્ટર 10 એપ્રિલ સુધી મેં પૂરું નથી થયું. હજી આગળ 10 એપ્રિલ જતી રહેશે તો પણ આ ચેપ્ટર કન્ટિન્યુ થશે,
કારણ કે હજી એક ટોપિક બાકી છે, નેસ્ટેડ ઓફ લૂપ અને ગો ટુ લેબલ એમ તો બાકી છે, પણ એનું તો થિયરી જ છે, પ્રેક્ટિકલમાં સમજાશે નહીં કાંઈ, પણ એ બાકી છે. એટલે આપણે એકદમ શાંતિથી ભણીએ છીએ, જરાય ઉતાવળ કર્યા વગર, કેમ કે બીજું ચેપ્ટર સાવ લાઇટ છે, એકદમ ઇઝી છે. એટલે મારી એવી ઈચ્છા છે કે જો આવવાનું થાય કોલેજે તો, જો કે અત્યારની પરિસ્થિતિ જોતાં લાગે છે કે આવવાનું તો શક્યતા ઓછી છે, પણ વી ડોન્ટ નો એનીથિંગ, એવરીથિંગ ઇઝ અનસર્ટેન. કે ત્યાં સુધી આપણે જેમ આ કન્ટિન્યુ કર્યું છે એમ કરતા રહીએ. હું લેક્ચર રેકોર્ડ કરીને મૂકતી રહીશ, તમે લોકો આમાં જોઈ લેજો. ઓકે ગાઈઝ, થેન્ક યુ ઓલ, ગુડ બાય.